તો સૌથી પહેલાં મેં અહીંયા એક સાવરણો લીધો છે અને તમે જોઈ શકો છો કે આ સાવરણો જે છે એ જૂનો થઈ ગયો છે અને એના કારણે જે એની સળીઓ છે એ વિખેરાઈ ગઈ છે। તો આપણે આ સળીઓને જોઈન્ટ કરવા માટે આપણે એક પ્લાસ્ટિકની બોટલ લેવાની છે। પ્લાસ્ટિકની બોટલનું શું કરવાનું છે હું તમને જણાવું। તો પહેલાં આપણે જે આનું સ્ટીકર છે એ ઉખાડી લઈએ। તો જે આ પ્લાસ્ટિકની બોટલ છે એનું જે સ્ટીકર છે એ આપણે ઉખાડી લીધું છે અને એના પછી જે આ પ્લાસ્ટિકની બોટલનો નીચેનો ભાગ છે એને આપણે એક ચાકુની મદદથી કટ કરી લેવાનો છે। તો આપણે જે આ ભાગ છે એને એક ચાકુથી કટ કરી લઈએ। તો આ ભાગને કટ કર્યા બાદ આપણે જે આ સાવરણાની સળીઓ છે એને આ પ્લાસ્ટિકની બોટલની અંદર નાખી દેવાની છે અને પછી શું કરવાનું છે પણ હું તમને આગળ જણાવું। તો જે આ સાવરણીની સળીઓ છે એને આપણે અંદર નાખી દેવાની છે અને પછી જે આ બોટલ છે એને ગેસની ઉપર રાખીને આપણે આને ગરમ કરી દઈશું, જેથી કરીને જે આ સાવરણાની જે સળીઓ છે એ આની અંદર ફૂલ ટાઈટ ફિટ થઈ જાય। તો આપણે એને ગરમ કરી દઈએ। તો જે આ પ્લાસ્ટિકની બોટલ છે જે આ સાવરણાની સળીઓ છે એની સાથે ખૂબ જ મજબૂતાઈથી ચોંટી ગઈ છે। આપણે જે ગેસ ઉપર ગરમ કરીને ચોંટાડી હતી એ જે સાવરણાની સળીઓ છે એની સાથે ખૂબ જ સારી રીતે ચોંટી ગઈ છે। તો જે આ ટીપ છે તમે તમારા ઘરમાં જરૂરથી યુઝ કરજો, કારણ કે જે આ ટીપ છે એ તમારા માટે ખૂબ જ યુઝફુલ છે। તો મેં અહીંયા ફરીવાર એક પ્લાસ્ટિકની બોટલ લઈ લીધી છે અને જે આ બોટલ છે એની ઉપર આપણે એક ચાકુની મદદથી ઘણા બધા એવા કાણા પાડી લઈશું અને આ કાણા હું શું લેવા પાડું છું એ પણ હું તમને આગળ જણાવું। તો પહેલાં હું આ જે પ્લાસ્ટિકની બોટલ છે એની ઉપર કાણા પાડી લઉં। તો જે આ બોટલ છે એને આપણે સાદી બોટલમાંથી ચમચી મૂકવાનું હોલ્ડર બનાવ્યું છે। ખૂબ જ સરસ મજાનું દેખાય છે, ખૂબ જ સરસ મજાનું લાગે છે અને જે આ બોટલ છે સાદી બોટલમાંથી આપણા માટે એક ખૂબ જ યુઝફુલ ટૂલ બની ગયું છે। તો તમે જે આ બોટલ છે એને જે આ ટીપ છે તમારા ઘરમાં જરૂરથી યુઝ કરજો, કારણ કે આ ટીપ તમારા માટે યુઝફુલ છે। તો અહીંયા મેં એક લિક્વિડ તૈયાર કર્યું છે। આ લિક્વિડને મેં ગેસ ઉપર ગરમ કરીને બનાવ્યું છે। આની અંદર મેં પાણી, કપડાં ધોવાનો પાવડર, મીઠું અને શેમ્પૂ એડ કર્યું છે। તો આ જે લિક્વિડ છે અને આપણે ક્યાં યુઝ કરવાનું છે હું તમને જણાવું। તો આપણી જે લાદી હોય છે એની ઉપર જે ડાઘ પડી ગયા હોય છે જે નીકળતા નથી, એના માટે મેં આ લિક્વિડ તૈયાર કર્યું છે। આપણે આ લિક્વિડને લાદી ઉપર નાખી દઈશું અને પછી એક કૂચાની મદદથી આપણે જે આ ડાઘ છે એને કાઢીશું। તો તમે જોઈ શકો છો કે આ લિક્વિડની મદદથી આપણે ખૂબ જ ઇઝીલી જે આ ડાઘ છે એને કાઢી શકીએ છીએ અને જે આપણી લાદી ઉપર જે પણ કાંઈ મેલ જમા થઈ ગયો હોય છે એ પણ આ લિક્વિડથી ખૂબ જ ઇઝીલી નીકળી જાય છે। તો તમે જોઈ શકો છો કે આપણી જે લાદી છે એ પહેલાંની જેવી નથી રહી, એની જે શાઇન છે એ ફરીથી પાછી આવી ગઈ છે। તો જે આ લિક્વિડ છે એ તમારા માટે દિવાળીમાં ખૂબ જ યુઝફુલ બનશે, તો તમે આ તમારા ઘરમાં બનાવી શકો છો। તો મેં અહીંયા એક ડુંગળી લઈ લીધી છે। એ ડુંગળીની છાલ ઉતાર્યા બાદ મેં જે આ ડુંગળીની વચ્ચે જે જગ્યા છે ત્યાં મેં એક ખીલીની મદદથી કાણું પાડી લીધું છે અને કાણું પાડ્યા બાદ આપણે આપણી પાસે જે દોરો હોય છે એ દોરાને થોડોક આપણે કટ કરી લેવાનો છે અને કટ કર્યા બાદ આપણે જે આ ડુંગળીનું કાણું છે એની અંદર જે આ દોરો છે એને આપણે પરોવી દઈશું અને આને પરોવ્યા બાદ આપણે શું કરવાનું છે એ પણ હું તમને આગળ જણાવું। તો પહેલાં જે આ દોરો છે એને આપણે ડુંગળીની અંદર પરોવી લઈએ। તો જે આ ડુંગળી છે એને આપણે આપણા ઘરનો જે બલ્બ હોય છે એની ઉપર બાંધી દેવાનું છે, કારણ કે આવું કરવાથી જે આપણા બલ્બની આસપાસ જે કાંઈ મચ્છર, માખી, જીવજંતુ જે કાંઈ આવતું હોય છે એ આવશે નહીં। તો આ જે ટીપ છે એ તમારા માટે ખૂબ યુઝફુલ છે અને જો તમને આ વિડીયો ગમ્યો તો આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો। તો કાલે પણ હું તમને મળીશ આવા જ વિડીયો સાથે।